नमस्कार, आप જોઈ રહ્યા છો ગુજરાત ન્યૂઝ પોરબંદર। હું છું આપની સાથે નિહોડિત્રા। સમાચારની શરૂઆત કરીએ તે પહેલા એક નજર કરીએ આજની હેડલાઇન્સ પર। આ હેડલાઇન્સ ના પ્રાયોજક છે ઝેવર સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો। પોરબંદર માં વિવાદાસ્પદ મોલાના અંતે જેલ માં ધકેલાય। પોલીસે કરેલી 7 દિવસના રિમાન્ડ ની માંગ કોર્ટે નકારી। पोरबंदर में चकडोरना धंधार्थियों करी पालिका ने रोषभेर रजूआत। एकज पार्टी ने प्लॉट फाड़वाथी नाना धंधार्थियों ने मुश्केली। पोरबंदर ना खेजड़ी प्लॉट नो गार्डन शौचालय विवाद बन्यो वधु उग्र। स्थानिक महिलाए आपी आत्मविलोपन नी चीमकी। पोरबंदर नुं गौरव वधारता ब्रह्म समाजना महिला डिम्पलबेन जोशी यूनिवर्सिटी में फर्स्ट आवता अभिनंदन वर्षा। पोरबंदर में मोलानानी एक ऑडियो क्लिप वायरल थता विवाद सर्जायो हतो। राष्ट्रध्वज अने राष्ट्रगीतना अपमान वाली आ ऑडियो क्लिप ने लई अंते पोलीसे नगीना मस्जिदना आ मोलाना सामे फरियाद नोंधी छे अने तेने झड़पी लीधो हतो। જેના આજે કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે તેના રિમાન્ડ નામંજૂર કર્યા છે। રાષ્ટ્રીય પર્વ આઝાદી દિનની ઉજવણીને લઈ જિલ્લાવાસીઓ થનગની રહ્યા છે। તેવા સમયે જ પોરબંદરની નગીના મસ્જિદના મૌલવી વાસિફ રજાની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જેમાં વાસિફ રજાએ મુસ્લિમ ધર્મના લોકોને રાષ્ટ્રગાન ગાવા પર તેમજ રાષ્ટ્રધ્વજને સલામી આપવા પર મનાઈ ફરમાવી હતી। આ વિવાદ એટલી હદે વકર્યો હતો કે 3 જેટલા મુસ્લિમ યુવાનોએ ફિનાઇલ પી આપઘાતનો પ્રયાસ પણ કર્યો હતો અને યુવાનો તથા મૌલવી વચ્ચે બોલાચાલી પણ થઈ હતી। આપઘાતનો પ્રયાસ કરનારા યુવાનો રાષ્ટ્રગીત ગાવાના અને રાષ્ટ્રધ્વજને સલામી આપવાના સમર્થનમાં હતા, જેને લઈને આ વિવાદ સર્જાયો હતો। આ ક્લિપ વાયરલ થતાં જિલ્લાભરમાંથી મૌલવી વાસિફ રજા સામે જબરો રોષ જોવા મળી રહ્યો હતો। અંતે કીર્તિ મંદિર પોલીસે શકીલ યુનુસભાઈ કાદરી નામના યુવાની ફરિયાદ નોંધી હતી, જેમાં મૌલવી વાસિફ રજા સામે બેટોડા વચ્ચે ઉશ્કેરાટ ફેલાવા તેમજ રાષ્ટ્રગીત અને રાષ્ટ્રધ્વજનો અપમાન કરવા અંગેની કલમો લગાડી પોલીસે ફરિયાદ નોંધી હતી। ત્યારબાદ પોલીસે આ મૌલવીની ધરપકડ કરી હતી, જેને આજે કોર્ટ સમક્ષ હાજર કરી પોલીસે 7 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે રિમાન્ડ ના મંજૂર કરતા આ મોલાનાને હાલ તો જેલ હવાલી કરી દેવાયો છે। તો બીજી તરફ આ ઘટનાને લઈ કેટલાક આગેવાનો પણ મોલાનાના બચાવમાં ઉતરી ગયા હતા। ત્યારે શું તેની સામે મોલાના સાથે સંડોવાયેલા હોવા અંગે કાર્યવાહી થશે કે કેમ તેવા સવાલો પણ જિલ્લાભરમાંથી ઉઠી રહ્યા છે। નિપુલ પોપટ સાથે અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર। પોરબંદરમાં આ વખતે લોકમેળો ચકડોળની હરાજીના કારણે ચકડોળે ચડે તેવું લાગી રહ્યું છે, કારણ કે દર વર્ષની જેમ આ વર્ષે ચકડોળ અને મોટના કુવાના પ્લોટની હરાજી અલગ અલગ નહીં પરંતુ એક જ પાર્ટીને ફાળવી દેવા અંગે જાહેરાત અપાઈ છે, જેના પગલે નાના ધંધાર્થીઓ આજે રોષભેર પાલિકાની રજૂઆત કરી હતી। પોરબંદર ખાતે આયોજિત જન્માષ્ટમીનો લોકમેળો રાજકોટના લોકમેળા પછી સૌરાષ્ટ્રમાં બીજા નંબરે આવે છે। આ મેળાની મોજમાણમાં સૌરાષ્ટ્રભર ઉપરાંત NRI પણ આવતા હોય છે। તો બીજી તરફ આ લોકમેળામાં પોતાનું પેટ્યું રડવા દેશભરમાંથી અનેક લોકો આવે છે અને 5 દિવસના મેળામાંથી કમાઈ અને પરિવારનું ગુજરાન ચલાવે છે। પરંતુ આ વખતના લોકમેળામાં આવા વિવિધ રાજ્યોમાંથી ચકડોળ અને મોતનો કૂવો લઈને આવતા અથવા તો પોરબંદરના અનેક લોકો છે, જેવા ચકડોળ ધારકોને ચોક્કસ રકમ ચૂકવી અહીં બોલાવતા હતા તે તમામ લોકોમાં નિરાશા જોવા મળે છે। અત્યાર સુધી લોકમેળામાં ચકડોળ અને મોતના કૂવાની જગ્યાની ફાળવણી માટે અલગ અલગ રીતે વ્યક્તિગત હરાજી કરવામાં આવતી હતી, પરંતુ આ વખતે બે કેટેગરી નક્કી કરીને મોટી યાંત્રિક ચકડોળોના 24 પ્લોટ અને મોટના કૂવા માટેના 2 પ્લોટ મળી 26 પ્લોટ માટે 45 લાખ રૂપિયાની અપસેટ પ્રાઇસ નક્કી કરી છે। જંગે બંધ કવરમાં ભાવ મંગાવ્યા છે, જે પાર્ટીનો ઊંચો ભાવ હશે તેને તમામ 26 પ્લોટ ફાળવી દેવામાં આવશે, જેથી નાના ધંધાર્થીઓમાં રોષ જોવા મળી રહ્યો છે। આજે આ ધંધાર્થીઓ પાલિકા કચેરી રજૂઆત કરવા દોડી ગયા હતા, પરંતુ પ્રમુખ કે ચીફ ઓફિસર હાજર ન હોવાથી સેક્રેટરીને રજૂઆત કરી હતી। ત્યારે ધંધાર્થીઓએ એવું જણાવ્યું હતું કે 45 લાખ રૂપિયા જેવી માતબર રકમ કોઈ નાના ધંધાર્થી કાઢી ન શકે, જેથી તેઓ આ ટેન્ડરિંગમાં ભાગ લઈ શકશે નહીં અને કોઈ મોટી પાર્ટી જ આમાં ભાગ લેશે। તો બીજી તરફ પાલિકાએ પણ પ્લોટ દીઠ કોઈ ભાવ બાંધણું કરી ન હોવાથી નાના ધંધાર્થીઓએ તેની પાસેથી ન છૂટકે ઊંચા ભાવે પ્લોટ લેવા પડશે। આથી પાલિકાએ દરેક પ્લોટની અલગ અલગ હરાજી કરવી જોઈએ।
આ વખતે નગરપાલિકાનો 2023 નો લોકમેળો જ્યારે પોરબંદર સોપાટી ગ્રાઉન્ડ ખાતે યોજાઈ રહ્યો છે ત્યારે પોરબંદર સ્થાનિક રેવલે અમે દર વર્ષે નાના નાના માણસો બધા એક એક કે બે બે આઈટમ લઈ આવી અને ચકડો લઈ આવી ધંધો કરતા હોય છે. આ વખતે નગરપાલિકાનું પ્રશાસન જાણે એક જ વ્યક્તિને જોડી ભરી દેવાનું હોય અથવા તો નગરપાલિકાને કોઈ ખોટના ખાડામાં ઉતારતું હોય એવું અમને જણાઈ રહ્યું છે. એનું કારણ છે કે જે કંઈ 28 કે 30 ચકડો લાગતા હતા એની જગ્યાએ મેળો ડિજિટલ કર્યો. કોઈ વાંધો નહીં, ડિજિટલ હોય એનો મેપ સારો બનાવ્યો, એમાં પણ અમે સાથ સહકાર છે અમારો. અમારો કોઈ ખોટી રીતે વિરોધ નથી, પણ વિરોધ માત્ર એટલો જ છે કે જે આ 26 આઈટમની એક જ આરે હરાજી કરી નાખવી અને કોઈક બહારની પાર્ટીને લઈ આવવી દિલ્હીમાંથી કે મહારાષ્ટ્ર કે રાજસ્થાનથી, એની સામે અમારો વિરોધ છે. સ્થાનિકનો અમને નાના માણસોનો કોઈનો ધંધો કરવા દેવા નહીં, આ લોકોની પ્રશાસનની ગણતરી નથી. એનું કારણ છે કે 20 લાખ રૂપિયા ટેન્ડરની ફી છે અને 45 લાખ રૂપિયા 26 આઈટમની અપસેસ પ્રાઇસ છે. તો આ પૈસો અમારી કોઈ પાસે હોય નહીં. નાના નાના માણસો હોય, 1-1 લાખ રૂપિયા લઈને ધંધો કરતા હોય, તો ખરેખર આના 1-1ની જ હરાજી કરવી જોઈએ અને એ હરાજીમાં 1-1 વધીને જે કંઈ બોલી બોલે એ પ્રમાણે ચપડોળનો જે કંઈ પ્લોટ છે નિયમ મુજબ એ ફાળવી દેવો જોઈએ. અને જો એક જ પાર્ટીને એને દેવું હોય તો અમારી મુખ્ય માગણી છે કે કોઈ પણ પાર્ટીને પોરબંદરની સ્થાનિક પાર્ટીને આપે. અને જો ઈ પણ ન કરવું હોય તો ત્રીજો પ્રશ્ન અમારો ઈ પણ છે કે કંઈ વાંધો નહીં, એક જ પાર્ટીને દેવાનું હોય તો 21 તારીખે સવારે 11 કે 12 વાગ્યા સુધીમાં ટેન્ડર પડી જવા જોઈએ, સાંજે 5 વાગે ટેન્ડર ખુલી જવા જોઈએ. વસેની છે કે 7 કે 8 કલાક છે, એ 7-8 કલાકમાં એને પૂરેપૂરું રક્ષણ આપી અને સીસીટીવી કેમેરાની નજરની અંદર એ ટેન્ડર રાખવા જોઈએ. કેટલાક ધંધાર્થીઓએ એવું પણ જણાવ્યું હતું કે પાલિકાએ આ વખતે એકી સાથે જ 26 જગ્યાનું ટેન્ડર બહાર પાડતા કોઈ દમદાર પાર્ટી જ આ ટેન્ડર લેશે અને ત્યારબાદ બ્લેક કરી ઊંચા ભાવે નાના ધંધાર્થીઓને જગ્યાઓ ફાળવશે, જેથી નાના ધંધાર્થીઓને ભારે નુકસાન થશે. ત્યારે પાલિકાના આયોજનમાં શું કોઈ એક લાગતી વળગતી પાર્ટીને જ ફાયદો આપવાનો છે કે પછી નાના ધંધાર્થીઓ પાસેથી તેનો નફો છીનવી લેવાનો છે? તેવા તો અનેક સવાલો શહેરભરમાંથી ઉઠી રહ્યા છે. વિપુલ પોપટ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. પોરબંદરના ખીજડી પ્લોટ બગીચાના શૌચાલયને લઈ આજે સ્થાનિકો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જો આગામી દિવસોમાં આ શૌચાલયનું બાંધકામ બંધ કરવામાં નહીં આવે તો મહિલાઓએ ઝેરી દવા પી આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી. પોરબંદર પાલિકા દ્વારા ખીજડી પ્લોટ વિસ્તારમાં બગીચાનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. આ બગીચા માટે ખીજડી પ્લોટના રહેણાંક વિસ્તારની સામે જ જાહેર શૌચાલય બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે બાબતે સ્થાનિકોએ વિરોધ કરતા જિલ્લા કલેક્ટર દ્વારા સ્ટે આપવામાં આવ્યું હતું અને હાલ મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ બાંધકામને લઈ યથાવત સ્થિતિમાં રાખવા સૂચના આપવામાં આવી હતી. તેમ છતાં હાલ બાંધકામની કામગીરી ચાલુ હોવાથી સ્થાનિકો દ્વારા આજે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી જો આગામી દિવસોમાં પણ આ બાંધકામ શરૂ રાખવામાં આવશે તો સ્થાનિક મહિલાઓ દ્વારા ઝેરી દવા પી આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી. બાકી અમને આ જે દિવાલ કરી ટોયલેટ બાથરૂમ કર્યો એની અમને તકલીફ છે. કોઈના ઘર સામે કોઈ કરવા દે ટોયલેટ બાથરૂમ, અમે રહી શકીએ ત્યાં? આ લોકો એવો વિચાર નથી કર્યો કે કોઈના ઘર સામે ન કરાય એમ આવી રીતના? અને જે આપણે કહીએ તો ઊંધું જ કરે બધું. એટલે હવે અમને આ પોહાતું નથી. હવે જો આનું નિવારણ નહીં આવે તો અમારે દવા પીવા દઈશ. અને અમે મ્યુનિસિપાલિટીના અમે લખાણ કરી દેહું, દવા પીહું ને કે આમને હેરાન કરેશ. આ શૌચાલયના બાંધકામને લઈ સ્થાનિકો દ્વારા આત્મવિલોપનની ચીમકી અપાતા હાલ તો આ મુદ્દો શહેરભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. પોરબંદર શહેરના SSC રોડ નજીક એક બાઇક આડે ભૂંડ ઉતરતા અકસ્માત સર્જાયો હતો, જેથી બાઇકમાં સવાર પતિ પત્નીને ઈજાઓ પહોંચતા તેમને સારવાર માટે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોરબંદર શહેરમાં અવારનવાર અકસ્માતના બનાવો સામે આવે છે. ત્યારે બોખીરા વિસ્તારમાં રહેતા વિજય રમેશ બોખીરિયા તથા તેમના પત્ની સાક્ષીબેન વિજય બોખીરિયા બંને SSC રોડ પરથી પસાર થતા હતા, ત્યારે SSC ગેટ નજીક આ દંપતીના બાઇક આડે ભૂંડ ઉતરતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ઈજાગ્રસ્ત બનેલા પતિ પત્નીને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.
तो बीजी तरफ पोरबंदर में लेडी हॉस्पिटल नजीक एक रिक्शा अड्डे बिलाड़ी उतरता रिक्शा पलटी मारी गई थी, जेथी रिक्शा में सवार त्रण लोगों ने नानी मोटी इजाओ पहुंचता तेमने सारवार माटे सरकारी हॉस्पिटल में खसेड़वा पड़ा था। पोरबंदर शहर में अवारनवार रस्ता पर पशुओं ने कारण अकस्मात बनावों सामे आता हुए, जेम आज सवारे पोरबंदर में एक रिक्शा अड्डे हॉस्पिटल रोड पर लेडी हॉस्पिटल गेट पास बिलाड़ी उतरता अकस्मात सर्जा। अकस्मात में रिक्शा में सवार रिक्शा चालक असलम हाजी बाबर अने रिक्शा में बैठेल मनसुख सुमार काथरिया अने नानुबेन रतनसिंह गिरनारी ने इजाओ पहुंचता तेमने सारवार माटे पोरबंदर ने सरकारी हॉस्पिटल में खसेड़वामां आव्या हता। अमे रिक्शा में जाता था खांभी तरफ, तो रिक्शा लेडी हॉस्पिटल आगे मिंद्री आड़ी पड़ता रिक्शा पलटी मारी गई। लागवामां एक छे वधारे, मने सोल थियो, भाई ने पग में जराक वधारे लाग्यु, एने ड्रेसिंग करवानुं छे, बाकी तो बीजा कोई ने लाग्यु नथी। तन पेशेंजर हता, सुदामा चौक थी खांभी तरफ जाता था। आ घटना बाद स्थानिक लोको तेमज पोलीस कर्मीओ घटना स्थळे पहोंच्या हता अने इजाग्रस्त बनेल लोकोने सारवार माटे खसेड़वामां आव्या हता। अशोक थानकी, गुजरात न्यूज, पोरबंदर। समग्र राज्य तेमज पोरबंदर में खानगी डायलिसिस सेंटरो डायलिसिस ना भाव ने ले बंद कर देवामां आव्या छे, जेने ले पोरबंदर नी भावसीजी सरकारी हॉस्पिटल डायलिसिस सेंटर में त्रण शिफ्ट गोठवी दर्दियों ने डायलिसिस करवानी व्यवस्था उभी करवामां आवी छे। समग्र राज्य में हाल खानगी डायलिसिस सेंटरोना संचालकों द्वारा डायलिसिस भाव में सरकार द्वारा घटाड़ो करवामां आवता हाल समग्र राज्य में खानगी डायलिसिस सेंटर पर डायलिसिस करवानुं बंद कर देवामां आव्या छे। पोरबंदर में पण खानगी डायलिसिस सेंटर बंद होवाथी हाल पोरबंदर नी सरकारी हॉस्पिटल डायलिसिस सेंटर में दर्दियों में वधारो थयो छे, जेने लईने आ डायलिसिस सेंटर त्रण पाड़ी चढ़ावानो प्रारंभ करवामां आव्यो छे। तेमज पोरबंदरना माधवपुर आरोग्य सेंटर में पण डायलिसिस सेंटर त्रण पाड़ी में चलावानो प्रारंभ करवामां आव्यो छे। जो कि हाल भावसीजी सरकारी हॉस्पिटल में आवेल डायलिसिस सेंटर में दर्दियोंनी भीड़ ओछी दृष्टिगोचर थई रही छे। अशोक थानकी, गुजरात न्यूज, पोरबंदर। पोरबंदर में हर घर तिरंगा अभियान अंतर्गत तिरंगा यात्रा योजाई हती, जेमां मोटी संख्या में अधिकारी पुलिस कर्मियों तेमज शहरीजनों उपस्थित रह्या हता। हर घर तिरंगा अभियान अंतर्गत पोरबंदर शहर में तिरंगा यात्रा योजाई हती। तिरंगा यात्रा गांधी स्मृति भवन थी शुरू थेली। आ यात्रा ने जिला कलेक्टर के डी लाखाणी, पूर्व धारासभ्य बाबूभाई बोखीरिया, जिला विकास अधिकारी के वी ठक्कर अने जिला पुलिस अधीक्षक भगीरथ सिंह जाडेजा सहित ने प्रस्थान करावे हतु। आजादी का अमृत महोत्सव अंतर्गत स्वतंत्रता पर्व अवसरे तारीख 13-15 ऑगस्ट 2023 दरमियान हर घर तिरंगा कार्यक्रम योजाई रह्यो छे। तेरे पोरबंदर शहर में वंदे मातरम भारत माता की जयना नाद थी समग्र वातावरण देशभक्ति ना रंगे रंगायुं हतुं। आ यात्रा में परंपरागत पोशाक साथ युवानों छोड़ाया हता। रेली नुं समापन हार्मनी फाउंटन खाते समाप्त थयुं हतुं। आजादी अमृत महोत्सव की आ उजवणी अपना देश में आदरणीय वडाप्रधान मोदी साहेबना प्रेरक एमना मार्गदर्शन हेठळ छेल्ला एक वर्ष थी अनेकविध कार्यक्रमों साथे आपणे उजवी रह्या छे, त्यारे आ वक्ते पण 15 ऑगस्टनी पूर्व संध्याए एमना अगाउ हर घर तिरंगा कार्यक्रम थी 13, 14, 15 तारीखे भारत देशना दरेक घरे ऊपर आपणो तिरंगो गर्वथी लहराय ए माटेना कार्यक्रमनुं फरीथी आ वक्ते आयोजन थयुं छे। अने आजे 13 तारीखे एमनी शुभ शरूआत छे, त्यारे पोरबंदर शहेरमां सौ सरकारी अधिकारीओ कर्मचारीओ आगेवानो नेताओ अने प्रबुद्ध नागरिको अने बाळको सहित सौ लोकोए आजे तिरंगा रेलीमां अहींया भाग लीधो छे। खूब ज सफल रेलीनुं आयोजन करवामां आव्युं छे। अहींया साथे साथे तिरंगा रेलीना आयोजन साथे साथे आ महोत्सवनुं खूब सरस रीते लोकोमां जे लागणी अने देशप्रेमनी जे लागणीओ छे एना माटे खूब सरस सांस्कृतिक कार्यक्रमनुं पण आयोजन करवामां आवेलुं हतुं। एमां पण खूब नगरजनोए भाग लीधो अने आ कार्यक्रम ने पण माण्यो अने खूब उत्साहपूर्वक आजे आ तिरंगा रेलीनुं अहींया आयोजन करी अने एक वातावरण खड़ू करवामां आव्युं छे। साथे साथे मेरी माटी मेरा देश कार्यक्रम पण छेल्ला 9 तारीखथी शुरू थई रह्यो छे अने आगामी 20 तारीख सुधी आ कार्यक्रम आपणा जिल्लामां पण गामडे गामडे अने नगरे नगरे थई रह्यो छे, त्यारे एमां पण घणा बधा कार्यक्रमो थनार छे, थई चूक्या छे। एमां पण खूब महानुभावो अने नागरिकોએ અહીંયા જોડાઈ અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં અમને મદદ કરી છે, થેન્ક યુ। સમાપન સ્થળે મહાનુભાવો તથા સૌ ઉપસ્થિત નાગરિકો દ્વારા
પંચપ્રણ પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. તો યાત્રામાં પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, શાળા તથા કોલેજના વિદ્યાર્થીઓ સહિત બહોળી સંખ્યામાં શહેરીજનો પણ જોડાયા હતા. નિપુલ પોપટ, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડીએ પોરબંદરની લેડી હોસ્પિટલ તેમજ ભાવસીજી હોસ્પિટલની મુલાકાત લીધી હતી. આ મુલાકાત બાદ હોસ્પિટલના સિવિલ સર્જન સહિતના અધિકારીઓ સાથે વિવિધ મુદ્દા ઉપર ચર્ચા કરી રજૂઆત પણ કરી હતી. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડીએ આજે પોરબંદરની રૂપારીબા લેડી હોસ્પિટલની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન લેડી હોસ્પિટલમાં દાખલ મહિલા દર્દીઓ સાથે ચર્ચા કરી હતી તેમજ હોસ્પિટલમાં ફરજ બજાવતા ડોક્ટરો તેમજ નર્સિંગ સ્ટાફ સાથે પણ ચર્ચાઓ કરી હતી. અર્જુનભાઈએ લેડી હોસ્પિટલમાં બંધ પડેલા ઓક્સિજન પ્લાન્ટની મુલાકાત લીધી હતી તેમજ સાથે જ ભાવસીજી સરકારી હોસ્પિટલની પણ મુલાકાત લીધી હતી, જેમાં હોસ્પિટલની જનરલ ઓપીડીમાં સારવાર લેવા આવતા દર્દીઓ સાથે ચર્ચા કરી હતી તેમજ આ હોસ્પિટલના વિવિધ વોર્ડમાં દાખલ દર્દીઓની મુલાકાત લઈ દર્દીઓને પડતી મુશ્કેલીઓ અંગે પણ ચર્ચાઓ કરી હતી. આ મુલાકાત બાદ હોસ્પિટલના સિવિલ સર્જન સાથે વિવિધ પ્રશ્નો અંગે ચર્ચાઓ કરવામાં આવી હતી. આજે મહારાણા રૂપાળીબા જે મહિલા હોસ્પિટલ અને ભાવસિંહજી હોસ્પિટલની મુલાકાત લીધી અને આ મુલાકાત દરમિયાન પોરબંદર અને ગુજરાતમાં ચોમાસાને કારણે ભારે રોગચાળો જે ફાટી નીકળ્યો છે એને કારણે બહુ મોટી સંખ્યામાં દર્દીઓને ઇન્ડોર પેશન્ટ તરીકે એડમિટ થવું પડે છે. કેટલાયની સ્થિતિ તો ગંભીર છે. અહીંયા હોસ્પિટલના જે સંસાધનોની તપાસ કરી તો એમાં ટોયલેટ બાથરૂમ સાફ થતા નથી, સફાઈનો સૌથી મોટો પ્રોબ્લેમ છે. જ્યાં કેસ બારી છે માત્ર બે છે, રોજના 800 પેશન્ટ ઓપીડીમાં પોતાની રોગની તપાસણી કરવા માટે આવે છે. એટલા જ લોકોને દવાઓ લેવાની હોય છે. એટલે એટલી બધી કન્જેસ્ટેડ જગ્યા છે કે બેને બદલે ચાર બારીઓ કરવાની જરૂર છે અને જગ્યા થોડી વિસ્તૃત કરાય જેથી કન્જેશન ઓછું થાય તો એકબીજાનું ઇન્ફેક્શન પણ ના લાગે. એટલે સૌથી મોટી વાત એ હતી. બીજું, અહીંયા જે આજુબાજુની પેરિફરીમાં છે એમાં સફાઈ થતી નથી, અંદર પણ સફાઈના પ્રશ્નો છે, પાર્કિંગના પ્રશ્નો છે અને અહીંયા દર્દીઓ જે દાખલ થતા હોય એના સગા સંબંધીઓ આવે તો એને બેસવા માટેની પણ તકલીફો છે. આ બધી બાબતો માટે પછી અમે આખી હોસ્પિટલની મુલાકાત લીધા પછી અહીંયાના સુપ્રિન્ટેન્ડન્ટ અને પીઆઈયુના ડેપ્યુટી એન્જિનિયર સહિતના અધિકારીઓ સાથે ચર્ચા કરી અને આખો પેશન્ટ્સ કેર વિભાગ જે છે અલગ કરી અને એમાં દર્દીઓ જે આવે આઉટડોર પેશન્ટ તરીકે તો એની પૂરી વ્યવસ્થા થઈ જાય એ માટેની પણ અહીંયા ચર્ચા કરી. ટૂંક સમયમાં અમે ગાંધીનગર એ પ્રકરણ પડેલું છે એનું મંજૂરી અપાવી અને આગળની કાર્યવાહી કરશું. હોસ્પિટલની અંદર જે ફાયર સેફ્ટી માટેના ઇક્વિપમેન્ટ્સ લગાવવા જોઈએ એ લગાવી દીધા છે પણ હજી એને જે સર્ટિફિકેટ લઈને ઓપરેટ કરવા જોઈએ એ પણ થયા નથી. એ બાબતે પણ તાકીદે પગલાં લઈ અને આગળની કાર્યવાહી થાય એ માટે પણ અહીંયા સુપ્રિન્ટેન્ડન્ટ સાથે ચર્ચા કરી છે. ખાસ કરીને જે મહારાણી રૂપાળીબા હોસ્પિટલ છે એમાં ઓક્સિજન પ્લાન્ટ લગાવી દીધો છે પણ એ પણ ઓપરેટ થતો નથી, તો એના માટે જે લાયસન્સ વગેરે લેવાની વિધિ છે એ જલ્દીથી પૂરી થાય એ માટે પણ અમે આજે ચર્ચા કરી છે. હોસ્પિટલમાં અર્જુનભાઈ મોઢવાડીએ જનરલ કેસ બારી વધારવા તેમજ દર્દીઓને બેસવાની વ્યવસ્થા અને હોસ્પિટલમાં સફાઈ અંગેના પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ કરવા પણ રજૂઆતો કરી હતી. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર. પોરબંદરમાં પુરુષોત્તમ માસ નિમિત્તે પાલિકાના સદસ્ય ડોક્ટર ચેતનાબેન તિવારી દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા, જેમાં દેશભક્તિના ગીત સાથે ખાસ ઉજવણીઓ કરવામાં આવી હતી. પોરબંદરમાં પુરુષોત્તમ માસની વિવિધ મહિલાઓ મંડળ દ્વારા ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પોરબંદર પાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન અને ડોક્ટર ચેતનાબેન તિવારી દ્વારા તેમના નિવાસસ્થાને પણ ગોર માવડીની સ્થાપના કરી પૂજા અર્ચના કરવામાં આવી હતી. તો સાથે સાથે 15 ઓગસ્ટ નિમિત્તે દેશભક્તિના ગીતો સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર.
પોરબંદરના આસાપુરા ચોક નજીક મામાદેવ મંદિર ખાતે સ્થાનિક મહિલા મંડળ દ્વારા ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું। આ ભાગવત સપ્તાહમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું। આ ભાગવત સપ્તાહમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા। જય શ્રી કૃષ્ણ બધાને। આશાપુરા ચોક રમણ પાર્કમાં આવેલ શ્રી મામાદેવ મંદિરે મહિલા મંડળ દ્વારા સુંદર મજાના શ્રીમદ ભગવત સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આજે નંદઘેરા નંદભાઈઓ નું આયોજન કરવામાં આવેલું હતું। તેમાં સર્વે ભાવિક ભક્તોએ સુંદર મજાનો ભાગ લીધો। ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા LLMની સેમેસ્ટર 4ની પરીક્ષા લેવાઈ હતી, જેમાં ડિમ્પલબેન લલિતકુમાર જોશી યુનિવર્સિટી કક્ષાએ પ્રથમ આવ્યા છે, ત્યારે પોરબંદર જિલ્લા બ્રહ્મ સમાજ દ્વારા તેઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા। પોરબંદરમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે પોસ્ટ ગ્રેજ્યુએશન ઇન્સ્ટિટ્યૂટ ફોર લીગલ સ્ટડીઝ એન્ડ રિસર્ચ એટલે કે LLMનો અભ્યાસક્રમ ચાલી રહ્યો છે, ત્યારે હાલ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા સેમેસ્ટર 4ની પરીક્ષા લેવાઈ હતી, જેમાં બ્રહ્મ સમાજનું ગૌરવ એવા ડિમ્પલબેન જોશી 70% પરિણામ સાથે યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન પામ્યા હતા। ડિમ્પલબેન એટલે કે ભક્તિબેન જોશી નામે ઓળખાતા આ મહિલા ગુજરાત હાઈકોર્ટમાં છેલ્લા એક દાયકાથી એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરે છે, જેમની ક્રિમિનલ કેસમાં ખૂબ સારી પકડ છે। ત્યારે હાલ LLMમાં સિદ્ધિ મેળવ્યા બાદ તેઓનું ક્રિમિનલ વિષય પર PhD કરવાનું આયોજન છે। હું ભક્તિ જોશી હાલ અમદાવાદ રહું છું અને ગુજરાત હાઈકોર્ટમાં એઝ એન એડવોકેટ પ્રેક્ટિસ કરું છું। મેં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ છાયા સંચાલિત શ્રી સ્વામિનારાયણ પોસ્ટ ગ્રેજ્યુએશન ઇન્સ્ટિટ્યૂટ ફોર લીગલ સ્ટડી અને રિસર્ચ ખાતે LLM કર્યું। ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જૂનાગઢ દ્વારા January 2023માં LLM સેમેસ્ટર 4ની એક્ઝામ લેવાઈ, તેનું રિઝલ્ટ હમણાં જ જાહેર થયું અને એ રિઝલ્ટમાં હું 70.70% યુનિવર્સિટી ફર્સ્ટ આવી છું અને તેનો મને ઘણો જ આનંદ છે। મારા કોલેજના પ્રિન્સિપલ ડોક્ટર વિજયસિંહ સોઢા તથા તમામ અધ્યાપકો અને સંકુલના અધ્યક્ષો અને ટ્રસ્ટીશીઓના સાથ સહકારના લીધે મેં આ યશની પ્રાપ્તિ કરી છે, માટે તેમનું હું આભારી છું। ભવિષ્યમાં ગુનેગારોની માનસિકતા ઉપર મારે PhD કરવાની ઈચ્છા છે। ઘણા ગુનેગારો અત્યારે એવા છે જેની સજા તો પૂરી થઈ ગઈ છે, પણ કોઈપણ કારણોસર એ લોકો જેલની બહાર આવી શકતા નથી। મારું સપનું છે કે એમના માટે હું કંઈક કરું અને એમને ન્યાય અપાવું। થેન્ક યુ। પોરબંદર બ્રહ્મ સમાજનું ગૌરવ એવા ભક્તિબેન જોશી યુનિવર્સિટીમાં પ્રથમ સ્થાન મેળવતા સમગ્ર જિલ્લામાં બ્રહ્મ સમાજના લોકોમાં ભારે ખુશી જોવા મળી રહી છે, ત્યારે પોરબંદર જિલ્લા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ પ્રેમશંકરભાઈ જોશીએ ભક્તિબેનને બિરદાવી સમાજ વતી અભિનંદન પાઠવ્યા હતા। મારું નામ પ્રેમશંકર પ્રભાશંકરભાઈ જોશી, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ, પોરબંદર જિલ્લો। અમારા બ્રહ્મ સમાજની દીકરી ભક્તિ જોશી, ભક્તિબેન જોશી LLMમાં યુનિવર્સિટીમાં ફર્સ્ટ નંબર આવેલો, ખૂબ ખૂબ આગળ વધે એવી અમારી શુભેચ્છા બ્રહ્મ સમાજ હતી। તો બ્રહ્મ સમાજ સાથે પોરબંદરનું પણ ગૌરવ વધારનાર LLMમાં યુનિવર્સિટી પ્રથમની સિદ્ધિ પ્રાપ્ત કરનારા ડિમ્પલબેન જોશીને સ્વામિનારાયણ ગુરુકુળ સંકુલના સ્વામી ભાનુપ્રકાશદાસજી સહિતનાએ પણ શુભેચ્છાઓ પાઠવી હતી। અશોક થાનકી, ગુજરાત ન્યૂઝ, પોરબંદર। રાણાવામાં પાલિકા દ્વારા મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમની ઉજવણી અંતર્ગત એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોમગાર્ડના જવાનો પણ જોડાયા હતા। ત્યારે રેલી દરમિયાન રાષ્ટ્રભક્તિ અંગે પ્રેરણાત્મક પ્રવચન આપવામાં આવ્યા હતા। હું હેમંતભાઈ રાઠોડ, નગરપાલિકા રાણા ઉકલાટ। આજરોજ નગરપાલિકા દ્વારા મેરી મિટ્ટી મેરા દેશ અંતર્ગત આજે રાણાઓના તમામ કર્મચારીઓ, ભાઈઓ તથા બહેનો, નગરજનો તેમજ હોમગાર્ડ આખી બટાલિયન તેમના દ્વારા રાષ્ટ્રધ્વજ સાથે, રાષ્ટ્રના નારા સાથે રાણાવ નગરપાલિકા કચેરીથી રેલીના સ્વરૂપે નીકળેલ, જે પોલીસ સ્ટેશન થઈ
તો રાણાઓ મેઇન રોડ થાય, મેઇન બજાર થાય, આશાપુરા ચોક થાય અને પરત નગરપાલિકાએ આવી અને દરેક વ્યક્તિને પોતાના ઘર ઉપર, હર ઘર ઉપર તિરંગા લગાડવાનું સૂચન પણ કરવામાં આવ્યું અને અહીંથી દરેકને રાષ્ટ્રધ્વજ પણ ઘરે લગાડવા માટે વિતરણ કરવામાં આવનાર છે અને આજરોજ અહીં નગરપાલિકાની ટીમ આ રાષ્ટ્રધ્વજનું વિતરણ પર કરશે. જય હિન્દ, જય ભારત. પોરબંદરના છાંય વિસ્તારમાં જસરાજ દાદાના મંદિર ખાતે પુરુષોત્તમ માસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સ્થાનિકો દ્વારા સત્સંગ અને પૂજા સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં લોકોએ તેનો લાભ લીધો હતો. વિજય અટારા, આજે પરસોત્તમ માસ નિમિત્તે જસરાજ દાદાના મંદિરે સત્સંગ તથા મહાપ્રસાદી ને ફરાહારનો કાર્યક્રમ રાખેલ છે. વૈષ્ણવો લાભ લેવો. જય શ્રી કૃષ્ણ, જય જસરાજ દાદા. પરસોત્તમ માસ નિમિત્તે સમસ્ત અટારા પરિવારના કુળદેવના મંદિરે આ શ્રી વિશાલભાઈ રાજ્યગુરુનો સત્સંગ કાર્યક્રમ તથા સમૂહ પ્રસાદી રાખેલ છે. વીર જસરાજ દાદાની જય. રાણવા પંથકના રાણા કંડોળા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વીજ ધાંધિયા હજુ પણ જોવા મળી રહ્યા છે, ત્યારે સ્થાનિક આગેવાનોએ આવેદનપત્ર પાઠવી પીજીવીસીએલને રજૂઆતો કરી હતી. આજરોજ રાણા કંડોળા ખાતે સબસ્ટેશન છેલ્લા ઘણા વર્ષોથી કાર્યરત છે, પરંતુ અનેક વખત અવારનવાર લાઇટના પ્રશ્નો, ઘણા બીજા પ્રકારના પ્રશ્નો કે જે પીજીવીસીએલ સંસ્થાને રિલેટેડ એવા કેટલાય પ્રશ્નો માટે કેટલાય વખતથી રજૂઆતો કરવામાં આવે છે, પરંતુ અધિકારીઓ દ્વારા અને કર્મચારીઓ દ્વારા કોઈને કોઈ પ્રકારે બહાના બતાવી અને અલગ અલગ કામગીરી ચાલુ છે, થઈ જશે એવા જવાબો આપવામાં આવતા હતા, જેના લીધે રાણા કંડોળના ગ્રામજનોમાં, વેપારીઓમાં ખાસ કરીને રોષ જોવા મળતો હતો, જેના લીધે આજે 4 વાગ્યે ગામના આગેવાનો, સરપંચ, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્યો અને તમામ ગ્રામજનો, વેપારીઓની આગેવાનીમાં આજે પીજીવીસીએલના જુનિયર એન્જિનિયરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં જો આગામી સમયમાં જે કોઈ પણ પીજીવીસીએલના ગામને રિલેટેડ પ્રશ્નો છે, લાઇટ છે, એના રિલેટેડ કોઈ પણ પ્રકારના પ્રશ્નોનો જો સોલ્યુશન નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે કોઈ પણ પ્રકારનું આંદોલન કરવાની ગ્રામજનોને ફરજ પડશે. આજરોજ રાણા કંડોળા જીઈબી ખાતે મારા વિસ્તારના તેમજ ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂત ભાઈઓનો અને વેપારીઓનો રાણા કંડોળા પીજીવીએસએલનો જે મુદ્દો હતો, લાઇટનો વારંવાર ફોલ્ટમાં જવાને કારણે, તો આજે બધા મોટી સંખ્યામાં ખેડૂતો ભાઈઓ, વેપારી ભાઈઓ અને આગેવાનો આજરોજ રાણા કંડોળા પીજીવીએસએલ ખાતે ધરણા કાર્યક્રમ યોજેલ હતો, પણ વાંખાણી સાહેબે બાહેધરી આપી છે કે 1 અઠવાડિયાની અંદર ગ્રામ્ય વિસ્તારના ટોટલ ફોલ્ટ કમ્પ્લીટ કરી દેશે અને ગ્રામ્ય અર્બન વિસ્તાર જે રાણા કંડોળા છે એ 1 મહિનાની અંદર કમ્પ્લીટ કરી દેશે. એને અનુસંધાને આજે ધરણાનો કાર્યક્રમ મોકૂફ રાખ્યો છે અને પાંખાડે સાહેબે એક વીકનું અલ્ટિમેટ આપ્યું છે કે 1 વીકમાં જે કંઈ પણ પ્રશ્ન હશે એ હું સોલ્યુશન કરી દઈશ અને આજરોજ પાંખાડે સાહેબને આવેદન આપેલ છે. એટલે ખાસ કરીને શહેરની અંદર ખૂબ મોટા લાઇટોનો પ્રોબ્લેમ આવેલો છે, અગાઉ પણ આવેદન આપ્યું, બાહેતરી આપવામાં આવે છે, કોઈ પ્રશ્નનો સોલ્વ નથી. 1 વીકનો આપણી પાસે ટાઈમ માંગ્યો છે સાહેબ, 1 વીક આપણે આપીએ છીએ, જો આવતા સોમવાર સુધીમાં નહીં કંઈ પણ સોલ્યુશન આવે તો 1 વીક પછી આપણે આથી પણ મોટું આંદોલન કરશું. પોરબંદરમાં વનાણા ટોલ નાકા નજીકથી વિદેશી દારૂ સાથે મધ્યપ્રદેશનો એક શખ્સ ઝડપાયો છે, જેમાં મુકેશ રાજમલ જૈન નામના શખ્સને પોલીસે તેની કારમાંથી વિદેશી દારૂની એક બોટલ સાથે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કુતિયાણા પંથકના દેવડા ગામે અકસ્માતે એક વૃદ્ધનું મોત નીપજ્યું છે, જેમાં સીમ વિસ્તારમાં ચાલીને જતા ભગવાનજીભાઈ દેવજીભાઈ કણસાગરાનો પગ લપસતા તેઓ પડી ગયા હતા, ત્યારબાદ તેઓનું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જતા જતા ફરી નજર કરીએ આજની હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સ ના પ્રાયોજક છે ઝેવર સુવર્ણ સ્પર્શ સંપૂર્ણતાનો. પોરબંદરમાં વિવાદાસ્પદ મોલાના અંતે જેલમાં ધકેલાય પોલીસે કરેલી 7 દિવસના રિમાન્ડની માંગ કોર્ટે નકારી. પોરબંદરમાં ચકડોળના ધંધાર્થીઓએ કરી પાલિકાને રોષભેર રજૂઆત. એક જ પાર્ટીને પ્લોટ ફાળવવાથી નાના ધંધાર્થીઓને મુશ્કેલી. પોરબંદરના ખેજડી પ્લોટનું ગાર્ડન શૌચાલય વિવાદ બન્યો વધુ ઉગ્ર. સ્થાનિક મહિલાએ આપી આત્મવિલોપનની ચીમકી. પોરબંદરનું ગૌરવ વધારતા બ્રહ્મ સમાજના મહિલા ડિમ્પલબેન જોશી યુનિવર્સિટીમાં ફર્સ્ટ આવતા અભિનંદન વર્ષા. હતા ત્યાં સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.